હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે 4 ફેબ્રુઆરીના બધા જ મહત્ત્વના કરંટ અફેર છે એની ચર્ચા કરશું અને તમારી એક્ઝામને અનુલક્ષીને બધા જ મહત્ત્વના મુદ્દા છે એને ક્લિયર કરવાનો પ્રયત્ન કરશું. તો આ વિડીયો તમને જીપીએસસી અને ગૌણ સેવાની બધી જ પરીક્ષાઓ માટે ઉપયોગી થશે. તો એન્ડ સુધી મારી સાથે આ વિડીયોને જોતા રહેજો. વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક કરજો, આપના મિત્રોની સાથે શેર કરજો અને જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂરથી દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો શરૂ કરીએ આજનો 4 ફેબ્રુઆરીનો કરંટ અફેરનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરી લઈએ આપણે ગઈકાલના થોડુંક રિવિઝન જોઈ લઈએ. ખેડૂત માટે એક યોજના શરૂ થઈ હતી. કઈ યોજના હતી? પીએમ કિસાન યોજના હતી, બરાબર. તો એના વિશે થોડીક માહિતી સ્પીડમાં જોઈ લઈએ. નાના અને સીમાંત ખેડૂતો છે એના માટે દર વર્ષે માસિક ફિક્સ આવક મળી રહે એ માટે આ યોજના શરૂ કરવામાં આવેલી હતી. 1 ડિસેમ્બર 2018થી આ યોજના છે એને લાગુ કરવામાં આવેલી છે. ત્યાર પછીની વાત કરીએ તો ખેડૂત સન્માન, પૂરું નામ શું છે? ખેડૂત સન્માન નિધિ, પ્રધાનમંત્રી ખેડૂત સન્માન નિધિ અથવા તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, બરાબર. બેમાંથી ગમે એ નામ ઓપ્શનમાં આપેલું હોય. ત્યાર પછી કોને આનો લાભ મળશે? તો કે 2 હેક્ટર સુધીની જમીન ધરાવતા હોય એવા નાના ખેડૂતો છે એના બેંક ખાતામાં 6,000 રૂપિયા છે વાર્ષિક ધોરણે જમા કરવામાં આવશે. કઈ રીતે જમા થશે? 3 હપ્તા આપશે. કેટલા હજાર રૂપિયાના? 2,000 રૂપિયાના કેટલા 3 હપ્તા આપીને આ ચૂકવવામાં આવશે. અને સૌથી પહેલો હપ્તો કેટલા સમયમાં મળી જશે? તો કે પહેલો હપ્તો 31 માર્ચ 2019 સુધીમાં આપી દેવાનો છે. તો એક પ્રશ્ન એવો પણ નીકળી શકે કે પહેલો હપ્તો કઈ તારીખ સુધીમાં જમા કરવાની જાહેરાત કરેલી છે? તો 31 માર્ચ 2019, બરાબર. તો આવી રીતે તમને 2-4 ઓપ્શન બનાવીને પણ આપી શકે. 1 માર્ચ આપે, 31 માર્ચ આપે, બરાબર, 19 આપે, 18 આપે. ત્યાર પછીની વાત થાય તો 4 ફેબ્રુઆરી, આજે શું છે? 4 ફેબ્રુઆરી. તો 4 ફેબ્રુઆરીનો દિવસ કયા દિવસ તરીકે ઉજવાય છે? વિશ્વ કેન્સર દિવસ. કોના દ્વારા ઉજવાય છે? તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 4 ફેબ્રુઆરીનો જે દિવસ છે વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ કેન્સર દિવસની આ વર્ષની વર્ષ 2019ની થીમ શું હતી? આઈ એમ આઈ વિલ, બરાબર. આઈ એમ આઈ વિલ આ વર્ષની વિશ્વ કેન્સર દિવસની થીમ હતી. ત્યાર પછીની ચર્ચા કરીએ તો લોસ એન્જલ્સ સ્ટેડિયમ છે, બરાબર, એ દુનિયાનું સૌથી મોંઘું સ્ટેડિયમ બનવા જઈ રહ્યું છે. તો એના વિશે થોડીક ચર્ચા કરી લઈએ. ક્યાં આવેલું છે? અમેરિકાના કેલિફોર્નિયા ખાતે જુંગલવુડ નામનું એક શહેર છે. ત્યાં ફૂટબોલ લીગ NFL છે એમાં દુનિયાનું સૌથી મોંઘું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની રહેલું છે, બરાબર. નામ શું છે એ સ્ટેડિયમનું? તો કે લોસ એન્જલ્સ સ્ટેડિયમ એન્ડ એન્ટરટેનમેન્ટ કોમ્પ્લેક્સ, બરાબર. આખા કોમ્પ્લેક્સનું નામ શું છે? લોસ એન્જલ્સ સ્ટેડિયમ એન્ડ એન્ટરટેનમેન્ટ કોમ્પ્લેક્સ, બરાબર. આને બનાવવામાં કેટલો ખર્ચો થશે? તો કે 36,000 કરોડનો, બરાબર. કેટલું? 36,000 કરોડનું, અને દુનિયાનું સૌથી મોંઘું સ્ટેડિયમ બનશે, બરાબર. ત્યાર પછીની વાત કરીએ તો કેટલા સમયમાં એનું કામકાજ પૂરું થશે અને ક્યારથી શરૂ થયેલું હતું? તો વર્ષ 2016થી શરૂ થયેલું હતું અને વર્ષ 2020 સુધીમાં આનું કામકાજ છે પૂરું થઈ જશે. ત્યાર પછીની વાત કરીએ તો આ અમેરિકાની નેશનલ ફૂટબોલ લીગ છે એની 2 ટીમો આનું હોમ ગ્રાઉન્ડ હશે, બરાબર. એક તો છે લોસ એન્જલ્સ રેમ્સ અને બીજું છે લોસ એન્જલ ચાર્જર્સ. આ 2 ટીમ છે એનું હોમ ગ્રાઉન્ડ બનશે. ત્યાર પછીની વાત કરીએ તો બીજી પણ એક મહત્વની યોજના છે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન બૃહદ પેન્શન યોજના. આખું નામ યાદ રાખજો મિત્રો, પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન બૃહદ પેન્શન યોજના. ખૂબ જ અગત્યની યોજના છે. 15,000થી અથવા તો 15,000 કરતાં ઓછી આવક ધરાવતા જે કામદારો છે, શ્રમિકો છે, એમના માટે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન પેન્શન યોજના છે એની શરૂઆત કરવાની દરખાસ્ત કરેલી છે આપણા વચગાળાના બજેટની અંદર. તો આ યોજના છે એનો મુખ્ય હેતુ શું છે? તો કે જે મુખ્યત્વે શ્રમિકો અને કારીગરો કામદારો છે તો એ લોકોને માસિક પેન્શન અમુક ઉંમર પછી મળી રહે એ માટે આખી યોજના છે. અને એ માટે માત્ર એને માસિક ધોરણે નાની રકમ ચૂકવવાની થાય છે અને ત્યારબાદ એના બદલામાં મોટી રકમ છે એમને
પેન્શન રૂપે આપવામાં આવશે. તો એ મોટી રકમ કેટલી છે એ પણ જોઈ લઈએ. તો માસિક કેટલા 3,000 રૂપિયા લેખે 60 વર્ષ પછી આપવામાં આવશે. બરાબર, કેટલા વર્ષ પછી? આ યોજના મુજબ 60 વર્ષ પછી 3,000 રૂપિયા આપવામાં આવશે. યાદ રાખજો, 60 વર્ષ પછી. બરાબર, હવે આ માટે કેટલી રકમનો ફાળો આપવાનો રહેશે? તો કોઈની ઉંમર 29 વર્ષ અથવા તેનાથી વધારે થઈ ગઈ હોય તો એ લોકોએ 29 વર્ષ હોય તો એ લોકોએ 100 રૂપિયા માસિક ફાળો આપવાનો રહેશે, એવી જોગવાઈ કરેલી છે. 18 વર્ષની ઉંમરની આજુબાજુથી જોડાતા હોય, બરાબર, તો એ લોકોએ માસિક 55 રૂપિયાનો ફાળો આપવાનો રહેશે. બરાબર, ત્યાર પછી આ યોજના ખૂબ જ મોટી યોજના છે. આ યોજના માટે 500 કરોડ છે એની રકમ ફાળવવામાં આવેલી છે. બરાબર, તો પ્રશ્ન આમાંથી ઘણા નીકળી શકે છે. એક તો માસિક કેટલા રૂપિયાની પેન્શન આપવામાં આવશે, કેટલા વર્ષ પછી આપવામાં આવશે, તો પણ યાદ રાખવાનું 60, અને કેટલી આપવામાં આવશે? 3,000. બરાબર, માસિક 3,000. 29 વર્ષની ઉંમરે કેટલો ફાળો આપવાનો રહેશે? બરાબર, તો 100 રૂપિયાનો. 18 વર્ષની ઉંમર હોય તો 18 વર્ષની ઉંમરની આજુબાજુ જોડાનાર વ્યક્તિને 55 રૂપિયાનો માસિક ફાળો આપવાનો રહેશે. બરાબર, અને છેલ્લે તમે 60 વર્ષના થઈ જાઓ પછી ટૂંકમાં તમારે એ ફાળો જમા કરવાનો બંધ કરી દેવાનો, અને તમને સરકાર છે 3,000 રૂપિયા માસિક રૂપે પેન્શન રૂપે આપશે. ત્યાર પછીની વાત કરીએ તો કોર્ટ્સ મોબાઈલ એપ અને પોર્ટલ લોન્ચ કરવામાં આવેલી છે. તો તાજેતરમાં જ કેન્દ્ર સરકાર છે, બરાબર, એમના દ્વારા કોર્ટ્સ મોબાઈલ એપ અને પોર્ટલ છે એનું લોન્ચિંગ કરવામાં આવેલું છે. આ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરશે એવું પણ પૂછી શકાય. તો કાયદો અને ન્યાય મંત્રાલય. કાયદો અને ન્યાય મંત્રાલયના મંત્રી કોણ છે? રવિશંકર પ્રસાદ. રવિશંકર પ્રસાદ છે આપણા કાયદા અને ન્યાય મંત્રાલયના મંત્રી છે. બીજા પણ એક મંત્રાલયના મંત્રી છે, એનો જવાબ તમે નીચે કોમેન્ટમાં જણાવજો. હવે થોડીક આ એપ વિશે ઓફિશિયલ બ્રોશરમાંથી જ માહિતી જોઈ લઈએ આપણે. તો આ એપ છે શા માટે શરૂ કરવામાં આવી? તો કે આપણી ન્યાય વ્યવસ્થા છે એને ટેકનોલોજીનો વ્યાપ વધવાથી સામાન્ય નાગરિકો છે એને વધુને વધુ માહિતી મળતી રહે, તેમજ ગરીબો છે ઓછા ખર્ચે પોતાની માહિતી વિશે પોતાના કેસ વિશે માહિતી મેળવી શકે અને કાનૂની પ્રક્રિયા છે એમાં એમને મદદ મળી રહે, એ માટે આખી આ યોજના છે આ એક પોર્ટલ અને મોબાઈલ એપ છે લોન્ચ કરવામાં આવેલી છે. તમે તમારા કેસનો એક CNR નંબર હોય તો એ CNR નંબર દ્વારા તમારા કેસનું સ્ટેટસ જાણી શકો છો. પાર્ટીનું નામ, કેસ નંબર, ફાઇલિંગ નંબર, બધું જ એડવોકેટનું નામ આની મદદથી શોધી શકાય છે. બરાબર, એપની મદદથી. તો આ બધી એપની વિશેષતા છે. ત્યાર પછીની વાત કરીએ, બરાબર, તો કેસની સુનાવણીની તારીખો અથવા તો સંભવિત જાહેરાતો પણ મેળવી શકાય છે. બરાબર, ત્યાર પછી કેવિએટ શોધી શકાય છે, ચુકાદાઓની નકલ મેળવી શકાય છે આ એપની મદદથી. બરાબર, તો આવી વિવિધ વસ્તુ છે, બરાબર, એ આ એપની મદદથી. એક QR કોડવાળી પણ છે કે જેમાં તમે QR કોડ સ્કેન કરી અને તમે કેસની માહિતી મેળવી શકો છો. તો એ પણ વધારાનું ફીચર છે. બરાબર, તો ઓકે મિત્રો, તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. વિડીયો સારો લાગેલો હોય તો પ્લીઝ લાઇક કરજો, આપના મિત્રોની સાથે શેર કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે મળતા રહીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર મળશું. ત્યાં સુધી આવજો.